વેલકમ ફ્રેન્ડ્સ, સોનેરી મીઠાઈમાં આપ સૌનું સ્વાગત છે. તો ફરી હું હાજર છું એક નવી મીઠાઈ સાથે. તો હવે અનબોક્સિંગ કરીએ. તો તહેવારોની મોસમ શરૂ થઈ ગઈ છે અને મીઠાઈની દુકાનોમાં વિવિધ મીઠાઈઓનો કહીને ભંડાર લાગ્યો છે. તો હવે એમાંથી હું લઈને આવ્યો છું મુંબઈની ફેમસ મલાઈ બરફી. તો આ જુઓ, આ છે મુંબઈની મલાઈ બરફી. આ પ્રમાણે આ પાવ કિલોની ક્વોન્ટિટી છે, 250 ગ્રામ. પ્રાઇઝિંગ તમને આગળ કહું છું. ચાલો એક ક્લોઝ લુક લઈ લઈએ. આ જુઓ, આ છે ક્લોઝ લુક. ખૂબ જ ડિલિશિયસ છે. મલાઈ પ્રોપર જે બટર પેપર છે એના પર મલાઈ અને ઘી પર આના પર ગાર્નિશિંગ પણ ખૂબ સરસ કરવામાં આવ્યું છે. તો આવો એક ટુકડો ટેસ્ટ કરીને જોઉં હું. ખૂબ જ ડિલિશિયસ છે, ખૂબ જ રસદાર છે, મીઠી છે, યોગ્ય પ્રમાણ મીઠી છે, વધુ સાકર નથી. મોડામાં પીગળીને નાખીને થોડી કણીદાર છે, એટલે ખાવામાં મજા રહેશે. ને ડ્રાયફ્રૂટ્સનો જે ક્રંચ છે એ પણ ખૂબ ડિલિશિયસ છે, હલકી છે અને સ્લીપરી છે, એટલે કે સ્મૂથ છે. મને આ ખૂબ જ ભાવ્યું. મને જણાવો તમે શું આ બરફી ટ્રાય કરી છે, મલાઈ બરફી, ખાસ કરીને મુંબઈની. આ મુંબઈની લોકલ મીઠાઈ શોપમાંથી જવામાં આવી છે, જે ખૂબ ડિલિશિયસ છે. અહીંની મીઠાઈની શોપવાળા પોતે જ આવી આ પ્રકારની બરફી બનાવે છે, જે હંમેશા ખૂબ જ સુંદર રિઝલ્ટ આપતી હોય છે. બધાને ખૂબ પસંદ છે. તહેવારોમાં પ્રસાદ તરીકે પણ ચડાવાય છે. ને ભાવની વાત કરીએ તો 150 રૂપિયાની પાવ કિલો છે, જેમાં લગભગ 5 થી 7 પીસની આસપાસ આવી જાય છે. તો મને તમે જણાવો કે તમને આ રિવ્યૂ કેવો લાગ્યો, અને આગળ બીજી કઈ મીઠાઈ કે અન્ય વાનગીઓનું હું રિવ્યૂ કરી જણાવું. ને મારા ચેનલને પ્લીઝ સપોર્ટ કરો અને ગ્રો કરવામાં મદદ કરો. થેન્ક યુ, ધન્યવાદ.